ગુજરાત રાજ્યમાં ગુનાખોરીએ માથું ઊંચ્યું છે અને કાનૂન વ્યવસ્થા આ ગુનાખોરી રોકવામાં અસફળ રહી છે. ચોરી અને લૂંટની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે અને રાજ્યમાં રોજેરોજ નાની મોટી ચોરી અને લૂંટના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક લૂંટ થઈ હોવાના કિસ્સો પ્રકાશમાં આવે છે. ગાંધીનગરની ટ્રેડિંગ કંપનીમાં 20 લાખ રૂપિયાની રોકડ રકમ રમેશ ચૌધરી નામનો કાર ચાલક લઈને ઢીમા જવા નીકળ્યો હતો ત્યારે રસ્તામાં ત્રિમંદિર અડાલજથી 3 મુસાફરોને કારમાં બેસાડ્યા હતા અને મુસાફરોના સ્વાંગમાં બેઠેલા 3 મુસાફરોએ વોમિટિંગ થતી હોવાનું કહીને કાર થોભાવીને પોતાની પાસે રહેલી રિવોલ્વર બતાવીને કાર ચાલકને પાછળ બેસાડી દીધો હતો. જો કે ઉનાવા નજીક આવતા કાર ચાલક રમેશ ચૌધરીને ઉતારી દઈ અજાણ્યા શખ્સો કાર સાથે રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. અજાણ્યા શખ્સો લૂંટ કરીને ભાગી ગયા બાદ ચાલક રમેશ ચૌધરીએ મહેસાણા પોલીસ પહોંચીને પોતાની આપવીતી જણાવી હતી અને કાર સાથે 20 લાખ રૂપિયાની રોકડ રકમની લૂંટ થઈ હોવાની હકીકત જણાવી હતી, જેને લઈ મહેસાણા પોલીસે ગંભીરતા દાખવી એક્શનમાં આવી ગયા હતા અને આખા જિલ્લામાં નાકાબંધી કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.